તો વિદ્યાર્થી મિત્રો અહીંયાથી તમને આપેલું છે કે વર્ગમૂળ શોધવા માટેની અલગ અલગ રીતો આપેલી છે, એ આપણે જોઈએ. તો પહેલી રીત છે કે પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ શોધો. આ પહેલી રીત છે. તો મિત્રો તમને ધારો કે કોઈ સંખ્યા આપેલી હોય, જેમ કે 100 આપેલા છે અને એનું વર્ગમૂળ શોધો, એવું કીધેલું છે કે પુનરાવર્તિત બાદબાકીની રીતે એનું વર્ગમૂળ શોધો. તો કઈ રીતે શોધશું? તો તમારે અહીંયા શબ્દ આપેલો છે કે જે આ જે ભાગાકાર સોરી વર્ગમૂળ શોધવા માટેની જે રીત છે અહીંયા પુનરાવર્તિત બાદબાકી, એમાં બાદબાકી શબ્દ વાપરેલો છે. તો તમને જે પણ સંખ્યા આપેલી હોય કે આ કોઈ પણ સંખ્યાનું તમે પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ શોધો, તો એમાં શું કરવાનું? આપણે કરવાની છે બાદબાકી જ, પણ કોની જોડે? ધારો કે તમને સંખ્યા 100 આપેલી છે, તો બાદબાકી કોની જોડે કરવાની? તો 1, 3, 5, 7, 9, 11 એકી સંખ્યાઓ જોડે કરવાની, ચાલુ કરવાની 1થી અને એકી સંખ્યાઓ જોડે તમારે બાદબાકી કરવાની, ચાલુ કરવાનું 1થી. સૌથી પહેલાં તો 100 આપેલા છે, તો 100ની જે રકમ આપેલી હોય એનાથી ચાલુ કરવાનું. રકમ આપેલી છે તમને 100, તો 100ની બાદબાકી કરશું સૌથી પહેલાં 1, પછી જે જવાબ આવે જવાબની પાછી બાદબાકી કરશું 3, જે જવાબ આવે પાછી એની બાદબાકી કરશું આપણે 5 જોડે, પછી પાછું જે જવાબ આવે જવાબની બાદબાકી કરશું 7 જોડે. તો આ રીતે તમે જે જે જવાબ મળે છે એ જવાબને તમારે બાદબાકી કરવાની છે. પછી સૌથી પહેલાં 1, 3, 5, 7, 9 વગેરે, અને છેલ્લે જ્યારે 0 આવે ત્યારે તમારે સ્ટોપ થઈ જવાનું. 0 આવે ત્યાં સુધી કરવાની બાદબાકી તમારે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો આ જે રીત છે એને કહેવાય પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ શોધવાનું. સૌથી પહેલાં શું કરવાનું મિત્રો, કે તમને કોઈ બી રકમ આપેલી હોય તો 1થી ચાલુ કરવાનું. રકમનું 1 જોડે પહેલાં બાદબાકી કરવાની, જે જવાબ આવે છે પછી 3 જોડે, પછી 5, પાછું જવાબ આવે તો પાછું 5 જોડે, પાછું જવાબ આવશે તો પાછું 7 જોડે, પછી 9 જોડે, પણ એકી સંખ્યાઓ જોડે કરવાની બાદબાકી. અને છેલ્લે જવાબ 0 આવે ત્યાં સુધી તમારે ઘરે જવાની બાદબાકી. 0 આવે તો ત્યાં પછી સ્ટોપ થઈ જવાનું, ત્યાં પછી દાખલો પૂરો. પણ આની નીચે હવે વર્ગમૂળ કેટલું મળશે આપણને? 100નું વર્ગમૂળ તો શોધવું પડશે ને મિત્રો. તો અહીંયા આપણે બાદબાકી કેટલી વખત કરી એ આપણે જોઈ લેવાનું, કે જે બાદબાકી છે એ કેટલી વખત કરી છે. તો 1, પછી 2, પછી આ 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આપણે 10 વખત બાદબાકી કરી છે. 10મી વખત બાદબાકી કરી તો જવાબ 0 આવે છે. તો માટે 100નું વર્ગમૂળ થશે 10. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે આપણે પુનરાવર્તિત બાદબાકીની રીતે વર્ગમૂળ શોધવાનું છે. હવે બીજી રીત જે છે એ છે અવિભાજ્ય અવયવીકરણની રીતે. તો આની અંદર આ રીતથી શું કહેવા માગે છે કે ધારો કે તમને કોઈ એક સંખ્યા આપેલી છે, જેમ કે 729. તો આ રીતમાં કેવું હોય કે અહીંયા આગળ અવયવીકરણ એવું નામ, એવો શબ્દ વાપરેલો છે. તો ધારો કે તમને કોઈ સંખ્યા આપેલી અને કીધેલું કે એના અવિભાજ્ય અવયવીકરણની રીતે વર્ગમૂળ શોધો, તો સૌથી પહેલું શું કરવાનું કે એના અવયવો પાડવાના. તો તમે 729ના જો અવયવો પાડશો તો તમને આ રીતના અવયવો મળશે. 3 × 3 × 3 × 3 × 3 × 3 એટલે કે તગડો આવશે, 6 વખત આવશે તગડો. હવે આની અંદર શું કરવાનું કે અવયવો પાડ્યા તો એ અવયવો તમારે સૌથી પહેલાં લખી દેવાના. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? એ પહેલાં સૌથી પહેલાં તમારે અવયવો લખી દેવાના. એના પછી 3 × 3 તો 3નો સ્ક્વેર લખાય. આપણે 2-2ની જોડી બનાવી દેવાની હવે, જેમ કે અહીંયા 2-2 સરખા આંકડા આપેલા છે તો આપણને હવે ખબર છે કે વર્ગ કોને કહેવાય. તો 2 સરખી સંખ્યાનો ગુણાકાર આપેલો હોય તો એને આપણે 2 ઘાતમાં લખી શકીએ. અહીંયા 3 × 3 ગુણાકાર છે તો 3નો વર્ગ થશે. પછી 3 × 3 તો પાછો 3નો વર્ગ થશે. પછી 3 × 3 તો પાછો 3નો વર્ગ થશે. તો આ રીતે 3 3 3નો વર્ગ લખવાનો આપણે 2-2ની જોડી બનાવીને. સેમ સેમ સંખ્યા આપેલી હોય તો એને આપણે 2 ઘાતમાં લખી શકીએ તો એને કહેવાય વર્ગ. તો માટે આપણે આ જે અવયવો પાડે છે એમને પણ આ રીતે જ 2-2ની જોડી બનાવીને એમને 2 ઘાતમાં લખી દેવાના. તો આપણે લખ્યા કેટલા અહીંયા? 3નો વર્ગ અને 3નો વર્ગ એવું લખ્યું. 3ની 2 ઘાત અને 3ની 2 ઘાત. તો 3 હવે નીચેના સ્ટેપમાં શું કરવાનું કે 729નું વર્ગમૂળ બરાબર વર્ગ નીકાળી દેવાનો. તો 3 3 ને 3 તેમનો ગુણાકાર કેટલો થશે? 27 થશે. તો માટે 729નું વર્ગમૂળ થશે 27. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો આ રીત જે છે એ છે અવિભાજ્ય અવયવીકરણની રીત. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો આ છે બીજી રીત આપણી વર્ગમૂળ શોધવા માટેની. તમને બંને રીતની ખબર પડી ગઈ મિત્રો, બાદબાકીની રીતે શોધવાનું, પુનરાવર્તિત બાદબાકી એટલે કે વારંવાર બાદબાકી કરવાની, અને અવયવોની રીતે એકદમ સારી રીતે છે. અને એના પછી છે ત્રીજી રીત, ભાગાકારની રીતે શોધો વર્ગમૂળ. તો એ કઈ રીતે શોધશું તે આપણે હવે જોઈએ.
તમને જે પહેલો આંકડો આપેલો છે 2304 2304 તો એમાં એવું લખેલું છે મિત્રો સ્વાધ્યાય 6.4 થઈ રહ્યું. પહેલો દાખલો, પહેલા પ્રશ્નનો પહેલો દાખલો કે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. પહેલો આંકડો તમને આપેલો છે કે 2304, તો એનું શોધો ભાગાકારની રીતે વર્ગમૂળ. તો મિત્રો કઈ રીતે શોધવાનું? તો સૌથી પહેલું કામ શું કરવાનું કે છેલ્લેથી જોડી બનાવવાની. કઈ રીતે? કે ધારો કે તમને 2304 આપેલો છે, અહીંયા છેલ્લેથી આપણે જોઈએ તો 4 અને 0 છે છેલ્લે, તો એની પર આપણે લાઈન દોડી દઈએ ધારો કે, અને 3 અને 2 છે તો એની પર લાઈન દોડી દઈએ. મતલબ કે બે બે સંખ્યાઓના આધારે આપણે લાઈન દોરીએ. તો હવે જે અહીંયા 23 આપેલું છે, જે અહીંયા 23 આપેલું છે, તો એના કરતાં નાની પૂર્ણાંક સંખ્યા કઈ મળશે આપણને? શું તમે કહી શકો 23 કરતાં નાની પૂર્ણાંક સંખ્યા કઈ મળશે? તો એના કરતાં નાની પૂર્ણાંક સંખ્યા કઈ મળે આપણને? 16 મળે. યાદ કરો મિત્રો કે 16 એ પૂર્ણાંક સંખ્યા છે, 4નો વર્ગ છે. તો જે પહેલાં જે બે આંકડા આપેલા હોય તો એના કરતાં નાની પૂર્ણાંક સંખ્યા કઈ મળશે આપણને એ શોધવાનું પહેલાં. તો 23 છે અહીંયા પહેલાં આપેલા છે, આપેલા છે બે આંકડા, તો એના કરતાં નાની બે સંખ્યા કઈ મળશે? તો 16 મળશે એના કરતાં નાની. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો 16 છે એ 4નો વર્ગ છે, તો માટે આપણે અહીંયા લખશું 4 અને અહીંયા બી લખશું 4. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? 4 અને 4નો ગુણાકાર 16 થશે, બરાબર? એટલે અહીંયા લખવાનું આપણે માઇનસ કરીને 16, એટલે કે 23માંથી જો આપણે માઇનસ નીકાળીએ તો 0 અને 7 વધશે, 07 વધશે, ને ઉપરથી 04 હતા, જે ઉપરથી 04 હતા એ આપણે નીચે ઉતારી દઈએ તો 0 અને 704 વધશે. હવે શું કરવાનું મિત્રો? કે અહીંયા આપણે 4 લખેલા હતા, એના ડબલ કરીએ તો કેટલો જવાબ મળે આપણને? 8 મળે. ડબલ કરીએ તો 2 ગણા કરીએ તો 8 મળશે, ડબલ કરશું તો 4 અને 4નો સરવાળો. ડબલ કરવા મતલબ કે એની સંખ્યા ઉમેરવાની, ડબલ એવું ડબલ કરવાનું મતલબ. તો એની સંખ્યા ઉમેરીએ આપણે તો 8 મળે આપણને. તો જે 8 મળ્યા છે એની બાજુમાં આપણે કઈ સંખ્યા લખીએ કે જેથી એ સંખ્યા અને ઉપર જે આપણે નવી લખી સંખ્યા એની સેમ લખવાની. ધ્યાન રાખજો મિત્રો કે અહીંયા જે 88 આપેલા છે આપણને મળ્યા હતા, ડબલ કેટલા મળ્યા હતા? 8 મળ્યા હતા. હવે એની બાજુમાં એવી સંખ્યા લખવાની કે જે આખી બે આંકડાની સંખ્યા બનશે એ સંખ્યા, અને જે તમે નવો આંકડો લખ્યો છે જે બાજુમાં આપણે લખ્યો હતો, ડબલ તો તમે કરી દેશો, 4નો ડબલ 8 થશે એ તો તમે લખી દેશો, પણ એની બાજુમાં એવી સંખ્યા લખવાની કે જે આપણી બે આંકડાની સંખ્યા બને છે એ સંખ્યા, અને જે બાજુમાં તમે લખી છે ડબલના બાજુમાં જે સંખ્યા લખી નવી એની એ જ સંખ્યા અહીંયા લખવાની ઉપર. તો આ જે ઉપર લખી એ સંખ્યા અને જે અહીંયા બે આંકડાની સંખ્યા બને છે એ સંખ્યા, એમનો ગુણાકાર થવો જોઈએ 704. તો એ રીતે આપણે આંકડો કરવાનો. તો અહીંયા 88 ને 8નો ગુણાકાર થશે 704. હવે 4નો ડબલ તો 8 થશે, તો એની બાજુમાં ધારો કે 8ડો લખી દઈએ આપણે, તો ઉપર બી 8ડો જ લખવો પડશે બાજુબાજુમાં. તો 88 ને 8 એમનો ગુણાકાર થશે 704, તો માટે એમની બાદ બાકી થશે 0. તો માટે આપણું જે 2304 આપેલા હતા તો એનું વર્ગમૂળ થશે 48. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? 2304 આપેલા હતા જે પહેલી સંખ્યા એનું વર્ગમૂળ થશે 48. તો આ રીતે તમારે સ્વાધ્યાય આખું લખવાનું છે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે આખું સ્વાધ્યાય તમે પૂરું કરી દેજો, ને અહીંયા તમારો પાઠ પૂરો થાય છે તો તમે સ્વાધ્યાય પોથીમાં અને નોટમાં તમારું સ્વાધ્યાય લખી દેજો. ને તમને જે બાકીના દાખલા છે એકદમ સહેલા છે ને તમને આવડે એવા છે, તમને જે બાકીના જે દાખલા છે એ તમને આવડે એવા છે તો તમને ફાઈ જશે. તો નોટબુકમાં અને સ્વાધ્યાય પોથીમાં તમે સ્વાધ્યાય લખી દેજો.